નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ધા અલ્ટ્રામ હાઈસ્કૂલમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ભણવાનું છે ધોરણ 9 પ્રકરણ 2 બહુપદીઓ પોલીનોમિયલ્સ માં સ્વાધ્યાય 2.3 ને આપણે આગળ ચલાવીએ. તો જોઈએ સ્વાધ્યાય 2.3 દાખલા નંબર 1. બહુપદી x નો ઘન વત્તા 3x નો વર્ગ વત્તા 3x વત્તા 1 માટે ભાજક વડે ભાગાકાર કરો અને શેષ મેળવો. એટલે તમને દરેક જગ્યાએ શું, તો કે ભાજ્ય અહીંયા આપ્યો છે ઉપર આપણે જણાવ્યા મુજબ. એટલે ભાજ્યને આપણે કહીએ પી ઓફ એક્સ બરાબર એક્સ નો ઘન વત્તા 3x નો વર્ગ વત્તા 3x વત્તા 1 ને કોના વડે ભાગવાનું છે, તો કે જી ઓફ એક્સ વડે, એ છે આપણો એક્સ પ્લસ 1. તો અહીંયા આપણે ધોરણ 9 માં માત્ર કઈ બહુપદી, તો કે સુરેખ બહુપદી તમને ભાજક બહુપદી તરીકે આપશે, બરોબર. એટલે શેષ પ્રમેયની રીતે આપણે જોવા જઈએ તો શું કરવાનું છે, તો કે એક્સ વત્તા 1 તમારું શું છે, તો કે જી ઓફ એક્સ છે. તો અહીંયા હોય એ તમે એ લઈ શકો, પણ કઈ રીતે, તો કે આ માટે તમારે એક્સ માઇનસ એ હોવો જોઈએ. જી ઓફ એક્સ બરાબર એક્સ માઇનસ એ હોવો જોઈએ. પછી આ એની કિંમત તમે ક્યાં મૂકશો, તો કે અહીંયા પી ઓફ એક્સ માં મૂકો તો તમને શેષ સીધી મળે. આપણે શું કરવાનું કે આના બરાબર 0 લેવાનો, તો કે એક્સ વત્તા 1 એ કામ આવે, એટલે કે માઇનસ 1 બરાબર એક્સ. તમારે આ માઇનસ 1 ને ક્યાં મૂકવાનો, તો કે પી ઓફ એક્સ માં, તો કે પી ઓફ 1 કેટલો, માઇનસ 1 બરાબર અહીંયા છે એક્સ નો ઘન વત્તા 3x નો વર્ગ વત્તા 3x વત્તા 1. માઇનસ 1 મૂકીએ મિત્રો, તો કે માઇનસ 1 નો ઘન વત્તા 3 કૌંસમાં માઇનસ 1 નો વર્ગ વત્તા 3 કૌંસમાં માઇનસ 1 અને વત્તા 1. માઇનસ 1 ની એકી ઘાત 3 છે, એકી ઘાત છે એટલે માઇનસ 1 આવશે, વત્તા અહીંયા માઇનસ 1 ની બેકી ઘાત છે એટલે પ્લસ થઈ જશે, એના ધન આવશે. આ માઇનસ આને લાગશે એટલે કે માઇનસ 3 આવશે, અને અહીંયા શું થશે મિત્રો, તો કે વત્તા 1. આ પ્લસ 1, આ માઇનસ 1, આ પ્લસ 3, આ માઇનસ 3, એટલે જવાબ શું આવશે તમારો 0. તો આ જે જવાબ આવ્યો એ જ તમારે શું આવશે, તો કે રિમાઇન્ડર એટલે કે શેષ. અહીંયા તમારે શું ગોતવાનું છે, તો કે ભાગાકાર કરો અને શેષ શોધો. તમારે ભાગાકાર કરી અને શેષ ગોતવાનો છે, પણ કોના આધારે, તો કે શેષ પ્રમેયના આધારે. કયા આધારે, તો કે શેષ પ્રમેયના આધારે. તો આ દાખલો આપણે ગણ્યો એ કોના આધારે ગણ્યો, તો કે શેષ પ્રમેયના આધારે. હવે આપણે બેઝિક ભાગાકાર કરીએ. હવે આપણે શું કરશું, તો કે સાદો ભાગાકાર, એક્સ નો ઘન વત્તા 3x નો વર્ગ વત્તા 3x વત્તા 1 કોના વડે ભાગાકાર કરવાનો છે, તો કે એક્સ વત્તા 1. આ તમારે શીખવું જરૂરી છે, શું કામ, કારણ કે 10મા ધોરણમાં તમારે આના વિશે બધા દાખલાઓ આવે છે. અહીંયા એક્સ નો ઘન છે, અહીંયા એક્સ છે તો શું ઘટે, તો કે એક્સ નો વર્ગ મિત્રો ઘટે. આનો ગુણાકાર તમે આની સાથે કરો, અહીંયા હું સાઈડમાં કરું કે એક્સ વત્તા 1 નો ગુણાકાર એક્સ ના વર્ગ સાથે થાય તો શું આવે, તો કે એક્સ નો ઘન અને 1 સાથે ગુણાય એટલે કે વત્તા એક્સ નો વર્ગ. તો અહીંયા મિત્રો આવશે એક્સ નો ઘન વત્તા એક્સ નો વર્ગ, માઇનસ માઇનસ આ બે થાય કેન્સલ, અહીંયા 3 માંથી 1 જાય એટલે વધે 2x નો વર્ગ, ઉપરથી ઉતારે મિત્રો તો કે 3x. ઓકે, અહીંયા વત્તા છે તો અહીંયા શું આવશે, વત્તા. અહીંયા 2 છે, અહીંયા ખાલી 1x જ છે એટલે કે આવશે બગડો. અહીંયા x નો વર્ગ છે અને અહીંયા શું છે, તો કે x, એટલે કે x ઘટે તો x. 2x ને હવે શું કરવાનું, તો કે આ બહુપદી વડે શું કરવાનું, તો કે ગુણવાનું. 2x વડે ગુણો એટલે શું આવે પેલું, તો કે 2x નો વર્ગ 2 એકા 2 તો કે વત્તા 2x, એ અહીંયા મૂકી દેવાનું કે 2x વર્ગ વત્તા 2x. માઇનસ માઇનસ આ બે કેન્સલ, અહીંયા વધે માત્ર એક્સ, ઉપરથી ઉતારો 1. આ બે પદ કેવા છે, સેમ છે, એટલે કેટલા ભાગ આવશે, તો કે વત્તા 1 વડે ભાગ ચલાવો એટલે એનું એ જ પદ આવે, એક્સ વત્તા 1. માઇનસ માઇનસ આ બે કેન્સલ, આ બે કેન્સલ, શું આવે, તો કે 0. જો મિત્રો અહીંયા શેષ કેટલે આવે છે, તો કે 0 આવે. ઇઝ ઇટ ક્લિયર? જો તમે શેષ પ્રમેયનો ઉપયોગ કરો તો પણ શેષ 0 આવે, તમે સામાન્ય ભાગાકાર કરો મિત્રો તો પણ શેષ કેટલે આવે, તો કે 0 આવે. હજી આપણી પાસે એક રીત છે, એને કહેવાય જો તમારે માત્ર સહગુણકનો ઉપયોગ કરવાનો છે. તમારી બહુપદી શું છે, તો કે પી ઓફ એક્સ બરાબર એક્સ નો ઘન વત્તા 3x નો વર્ગ વત્તા 3x વત્તા 1. શેષ મેળવવાની તમને રીત કહું છું. તો મિત્રો અહીંયા એક્સ બરાબર જે કિંમત આવે એ લખવાની છે, તો એક્સ બરાબર કિંમત કેટલી આવે, તો કે માઇનસ 1.
એટલે અહીંયા આવશે માઇનસ વન. અહીંયા તમારે તો કે x ના ઘન નો સહગુણક, x ના વર્ગ નો સહગુણક, x નો સહગુણક અને અચળ પદ લખવાના છે, પણ માત્ર કોના સ્વરૂપમાં? તો કે સહગુણક ના સ્વરૂપમાં. જેમ કે આનો સહગુણક છે એક, આનો સહગુણક છે મિત્રો તો કે ત્રણ, x નો સહગુણક છે મિત્રો તો કે ત્રણ અને અચળ પદ છે એક. જો એક ત્રણ ત્રણ અને એક. હવે શું કરવાનું? તો કે આવી રીતે એક લાઈન કરી નાખવાની. અહીંયા પહેલા શું મૂકી દેવાનું? તો કે હંમેશા ઝીરો મૂકી દેવાનું. ઉભો શું કરવાનો? તો કે સરવાળો, એક વત્તા ઝીરો એટલે કે એક. આડો શું કરવાનો મિત્રો? તો કે ગુણાકાર, એક ગુણ્યા માઇનસ વન એટલે કે માઇનસ વન. આ બે નો શું કરવાનો? ફરી વાર ઉભો, તો કે સરવાળો, તો કે આવે બે. આ બે નો શું કરવાનો મિત્રો? તો કે આડો ગુણાકાર એટલે કે માઇનસ બે. આ બે નો શું કરશું મિત્રો? તો કે સરવાળો કરીશું એટલે શું આવશે? તો કે એક. આ બે નો ફરી વાર શું કરશું મિત્રો? તો કે ગુણાકાર એટલે કે માઇનસ વન, અને અહીંયા આવે ઝીરો. એનો અર્થ થાય આ આપણે શું આવે? તો કે શેષ આવે. આ શું આવે મિત્રો? તો કે શેષ આવે. સેમ પરિસ્થિતિ ક્યાં બને છે? તો કે અહીંયા અવયવ પ્રમેય એટલે શેષ પ્રમેયમાં તમારે બને છે. એવી જ રીતે આ એક શેષ પ્રમેયની રીત છે, જે તમને જો સરળ લાગે તો સહગુણકોની મદદથી પણ આપણે શેષ ગોતી શકીએ. તો અહીંયા શેષ મેળવવાની મિત્રો ત્રણ રીત થઈ. એક તમે શેષ પ્રમેય, એક તમારો સાદો દેશી ભાગાકાર, અને એક તમારી આ રીત કે જેમાં સહગુણકોની મદદથી. આ એક પ્રકારનો શેષ પ્રમેય જ છે, પણ આપણે આપણી સરળતા ખાતર શું કર્યું છે? તો કે રીતને આપણે પરિવર્તિત કરી છે કે જેની મદદથી આપણે શેષ ગોતી શકીએ. તો આ તો મિત્રો દાખલા નંબર એક. તમને જે રીત યોગ્ય લાગે, બેઝિકલી તમે જોવો તો આ પહેલી રીત છે એ તમારા માટે શેષ પ્રમેયની સહેલી પડે, કારણ કે શેષ પ્રમેયથી આપણે દાખલા આ ચેપ્ટરનો આ તમારો હેતુ સ્વાધ્યાયનો હોય છે કે શેષ પ્રમેયનો ઉપયોગ કરીને તમારે ગણવાના થાય. બીજો દાખલો જોઈએ આપણે. પી ઓફ એક્સ તમારો એ જ છે. પી ઓફ એક્સ શું છે? તો કે એક્સ નો ઘન વત્તા ત્રણ એક્સ નો વર્ગ. પાંચે દાખલા માટે તમારો પી ઓફ એક્સ કેવો છે? તો કે સરખો છે વત્તા એક. અહીંયા શું કરવાનું? તો કે એક્સ માઇનસ એક દૂત્યાંશ બરાબર ઝીરો મૂકવાનું. એટલે એક્સ બરાબર કેટલો આવે? તો કે એક દૂત્યાંશ આવે. આને તમારે ક્યાં મૂકવાનું? તો કે આમાં. તો કે પી ઓફ વન હાફ બરાબર જ્યાં જ્યાં એક્સ છે ત્યાં શું મૂકો? એક એક દૂત્યાંશ નો ઘન વત્તા ત્રણ ગુણ્યા એક દૂત્યાંશ નો વર્ગ વત્તા ત્રણ ગુણ્યા એક દૂત્યાંશ અને વત્તા એક. ધ્યાન રાખજો મિત્રો લસામાં. તો કે એકના છેદમાં બે નો ઘન એટલે કે આઠ વત્તા ત્રણ ગુણ્યા એકના છેદમાં બે નો વર્ગ એટલે કે ચાર વત્તા તો કે ત્રણના છેદમાં બે અને વત્તા એક. તો કે એકના છેદમાં આઠ વત્તા ત્રણના છેદમાં ચાર વત્તા ત્રણના છેદમાં બે અને વત્તા મિત્રો એક. તો અહીંયા જોવા જઈએ ને તો મિત્રો લસા કેટલો આવે? તો કે લસા જેને ના આવડતો એને આ રીતે ગોતવાનું કે આઠ ચાર બે અને એક. બે વડે ભાગ ચલાવો એટલે ચાર બે એક અને એક. બે વડે ફરી વાર ભાગ ચલાવો તો કે બે એક એક અને એક. ફરી વાર બે વડે ભાગ ચલાવો એટલે એક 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 અને એક. એટલે આપણો લસા શું થાય? તો કે આનો બધાનો ગુણાકાર એટલે કે બે ગુણ્યા બે ગુણ્યા બે બરાબર આઠ છે આપણો શું થાય? લસા. તો લસા હોય એને ક્યાં આપણા લખવા? તો કે છેદમાં. હવે લસામાં તમારે શું કરવાનું છે? તો હું અહીંયા પ્લેન પેન બદલીને તમને સમજાવું કાલ્પનિક રીતે કે હકીકતમાં બને છે શું. હકીકતમાં છેદમાં આપણે આઠ લખી નાખ્યો, પછી કાલ્પનિક રીતે આપણે અહીંયા આઠ ને બધા વડે આવી રીતે કાલ્પનિક રીતે આપણે જવાબ લાવવા માટે ગુણીએ બરોબર. કારણ કે લસા મેં કેટલો લઈ લીધું છે? આઠ. અહીંયા કેવું બને? આઠ અને આઠ ઉડી જાય એટલે માત્ર કેવું વધે? એક. વત્તા અહીંયા તો કે ચાર દુને આઠ એટલે બે ગુણ્યા ત્રણ કેટલા આવે? છ. વત્તા અહીંયા તો કે બે ભાગ ચાલે એટલે ચાર આવે. ચાર તેરી કેટલા આવે મિત્રો? તો કે બાર. વત્તા અહીંયા આઠ એકાને તો કે આઠ. આ આપણો શું થાય? તો કે મિત્રો લસ્સા થાય. લસ્સાને કાલ્પનિક રીતે આવી રીતે પણ ડિસ્ક્રાઇબ કરી શકીએ બરોબર, જે તમને સહેલામાં સહેલી રીતે અને ભૂલ વગર તમને જવાબ આપશે. ચાલો આઠ અને બાર અને આઠ કેટલા થાય મિત્રો? તો કે વીસ. વીસ ને છ છવ્વીસ. છવ્વીસ ને એક તો કે સત્યાવીસ. સત્યાવીસ ના છેદમાં આઠ. આ મિત્રો આપણને શું મળે છે? તો કે આ મિત્ર મળે છે આપણને શેષ. શું મળે છે? રિમાઇન્ડર. એટલે કે શેષ આપણે કેટલી આવી? તો કે સત્યાવીસ ના છેદમાં આઠ. શેષ ગોતવાની આ સહેલામાં સહેલી આપણી રીત છે. નેક્સ્ટ જોઈએ દાખલા નંબર ત્રણ. ચલો તો કે અહીંયા એક્સ આપ્યો છે. શું આપ્યો છે? એક્સ. દેખીતી રીતે આપણને મિત્રો અહીંયા ખબર પડી જાય કે આની શેષ કેટલી આવે? તો કે એક જ આવે. કેટલી આવે? એક. છતાં આપણે ટ્રાય કરીએ.
तो अहीं सीधो आपणे शुं करशुं तो के x माइनस आपणे 0 बराबर 0 लखीए एटले के x बराबर शुं लखीए तो के 0 ज लखी शकाय तो p of x આપણો શું છે તો કે p of x બરાબર x નો ઘન વત્તા 3 x નો વર્ગ વત્તા 3 x વત્તા 1 તો p of 0 આપણે ગોતીએ તો કે આ શું થઈ જશે 0 નો ઘન અહીંયા 3 ગુણ્યા 0 નો વર્ગ વત્તા 3 ગુણ્યા 0 અને વત્તા 1 તો આ બધી ટર્મ કેવી થઈ જશે 0 એટલે જવાબ કેટલો આવે 1 અને 1 આપણે શું મળે તો કે શેષ મળે મિત્રો શું મળે શેષ હવે આને આપણે દેશી રીતથી ગણીએ એટલે તમને વધારે ખ્યાલ આવશે તો કે x નો ઘન વત્તા 3 x નો વર્ગ વત્તા 3 x વત્તા 1 ને શેના વડે ભાગવાનું છે તો કે x વડે કાઈ નથી એટલે શું આવે તો કે વર્ગ આવે આ બે નો ગુણાકાર કરો એટલે કે x નો ઘન માઈનસ આ કેન્સલ ઉપરથી ઉતરે તો કે વત્તા 3 x નો વર્ગ તો કે તગડો નથી તો કે વત્તા 3 અહીંયા x નો વર્ગ છે ને અહીંયા છે એટલે કે x તો આ બે નો ગુણાકાર કરો એટલે ફરીવાર શું આવે તો કે 3x નો વર્ગ માઈનસ આ બે કેન્સલ અને ઉપરથી ઉતરે વત્તા 3x તો વત્તા અહીં આવશે તગડો તો મૂકવો પડશે x તો છે જ એટલે કે વત્તા 3x થઈ જશે માઈનસ કરો એટલે આ બે કેન્સલ થઈ જાય છે ઉપરથી વધે 1 પછી ભાગ ચાલે ને એટલે આપણી શેષ કેટલી આવે મિત્રો તો કે 1 આવે રીમાઇન્ડર આપણી કેટલી આવશે મિત્રો તો કે 1 આવશે તમને આ રીત યોગ્ય લાગે તો આ રીત યોગ્ય લાગે તો આ રીત પણ પ્રિપેર કઈ કરવાની તો કે શૂન્ય આપણી આ શેષ પ્રમેય વાળી રીત પ્રિપેર કરવાની ચાલો નેક્સ્ટ જોઈએ દાખલા નંબર 4 તમારો p ઓફ x તો સેમ જ છે જી x નો ઘન વત્તા 3 x નો વર્ગ વત્તા 3 x વત્તા 1 ને અહીંયા શું કરવાનું તો કે x વત્તા પાઈ બરાબર 0 એટલે x બરાબર શું આવે તો કે માઈનસ પાઈ આ માઈનસ પાઈ ને p ઓફ x માં અહીંયા શું કરવાના તો કે મૂકવાના તો મિત્રો શું આવશે તો કે માઈનસ પાઈ નો ઘન વત્તા 3 ગુણ્યા માઈનસ પાઈ નો વર્ગ વત્તા 3 ગુણ્યા માઈનસ પાઈ અને વત્તા તો કે 1 આવશે માઈનસ પાઈ ની એકી ઘાત છે એટલે શું આવશે પાઈ નો ઘન આવશે પણ પાઈ નો ઘન આવશે પણ કેવો આવશે તો કે માઈનસ માઈનસ પાઈ નો ઘન બરોબર છે શું આવશે માઈનસ પાઈ નો ઘન નેક્સ્ટ જોવા જઈએ તો આપણે ફરીવાર પાઈ નો વર્ગ આવ્યો તો કે વત્તા વત્તા આ માઈનસ નો વર્ગ છે એટલે કે પ્લસ થઈ જાય એટલે કે 3 પાઈ નો વર્ગ આ માઈનસ અહીંયા લાગી જશે એટલે કે માઈનસ 3 પાઈ અને વત્તા 1 તો આના પછી આનું કઈ સદરૂપ આપવાનું થાય નહીં તો આજ આપણી શું વળે તો કે શેષ આવે તમે ગમે એ રીતે ભાગાકાર કરો તો શેષ કે આવશે મિત્રો તો કે આજ આપણી શેષ આવશે બરોબર જવાબમાં તમે જોઈ લો તો કે શેષ આપણને આજ મળે ચાલો હવે જોઈએ દાખલા નંબર નેક્સ્ટ તો કે દાખલા નંબર 5 આ એક એવો છેલ્લો દાખલો છે જેમાં p of x બરાબર શું છે તો કે x નો ઘન વત્તા 3 x નો વર્ગ વત્તા 3 x વત્તા 1 ને અહીંયા શું કરું તો કે 5 વત્તા 2 x બરાબર 0 2 x બરાબર 5 આવે એટલે માઇનસ 5 x બરાબર માઇનસ 5 ના છેદમાં 2 માઇનસ 5 ના છેદમાં 2 ક્યાં મૂકવાના અહીંયા તો કે p ઓફ માઇનસ 5 ના છેદમાં 2 બરાબર માઇનસ 5 ના છેદમાં 2 નો શું આવશે મિત્રો ઘન વત્તા 3 ગુણ્યા માઇનસ 5 ના છેદમાં 2 નો શું આવશે તો કે વર્ગ વત્તા 5 ગુણ્યા માઇનસ 5 ના છેદમાં 2 અને વત્તા 1 ચલો માઇનસ નો ઘન છે એટલે માઇનસ આવશે 5 નો ઘન થાય તો કે મિત્રો 125 અને 2 નો ઘન થાય મિત્રો તો કે 8 વત્તા 3 ગુણ્યા માઇનસ 5 નો વર્ગ થાય એટલે કે 25 આવશે અને અહીંયા શું આવશે તો કે 2 નો વર્ગ આવશે 4 વત્તા વત્તા ઓછા કેટલા થશે મિત્રો ઓછા 55 ને તો કે 25 ભાગ્યા 2 અને વત્તા 1 ફરીવાર આને લખીએ માઇનસ 125 ના છેદમાં 8 વત્તા 25 તેરી ને 75 ના છેદમાં 4 માઇનસ 25 ના છેદમાં મિત્રો કેટલા આવશે તો કે 2 વત્તા 1 હવે શું ફરીવાર જો આનો લસાઅ કેટલો આવે તો કે 8 આવે કાલ્પનિક રીતે આને 8 વડે અહીંયા ગુણ્યા 8 તૂટી જાય એટલે અહીંયા આવે માઇનસ 125 અહીંયા 8 વડે ગુણ્યા એટલે આને કેટલા વડે મારે ગુણવા પડે તો કે 2 વડે તો કે વત્તા 150 કારણ કે 75 ગુણ્યા 2 એટલે 150 માઇનસ અહીંયા કેટલા વડે ગુણવા પડે અહીંયા 8 એટલે 4 વડે 25 ચોકા ને 100 અને વત્તા અહીંયા 8 વડે ગુણો એટલે કેટલા આવે તો કે 8 આવે નો આવે મિત્રો અહીંયા માઇનસ 125 આવશે બરોબર છે અહીંયા 75 આવશે 25 તેરી 75 અને 75 દુ તો કે 150 અહીંયા 25 વડે 4 તો 25 ચોકા ને 100 બરોબર સોરી અહીંયા જો મિત્રો અહીંયા આપણે ભૂલ છે અહીંયા 3 છે 5 નથી કેટલા છે તો કે 5 તેરીને કેટલા આવશે મિત્રો તો કે 15 અહીંયા પણ 15 અને 15 ચોકાને મિત્રો અહીંયા કેટલા આવશે તો કે 60 આવશે કેટલા
60 હવે આપણે સરવાળા બાદબાકી કરીએ પહેલા આ બેનો સરવાળો કરી લઈએ તો કે માઈનસ માઈનસ નો સરવાળો અહીંયા 0 0 ને સોરી અહીંયા 5 પછી તો કે 6 અને 2 8 અને 1 નો 1 તો કે 185 નું વત્તા કેટલા આવે તો કે 158 કેટલા આવશે મિત્રો 158 અને ભાગ્યા 8 તો આનો જવાબ કેટલો આવશે તો કે મિત્રો માઈનસ 27 ના છેદમાં 8 કેટલો આવશે મિત્રો તો કે માઈનસ 27 ના છેદમાં 8 તમે ભાગાકાર કરી શકો સોરી બાદબાકી કરી શકો એટલે જવાબ કેટલો આવે તો કે માઈનસ 127 ના છેદમાં 8 અને આજ આપણી કઈ વધે તો કે શેષ વધે આજ આપણી રીમાઈન્ડર આપણને મળે ખબર પડી મિત્રો ચાલો હવે જોઈએ નેક્સ્ટ દાખલા નંબર 2 x નો ઘન માઈનસ ax નો વર્ગ વત્તા 6x માઈનસ a ને x માઈનસ a વડે ભાગતા મળતી શેષ કેટલી છે જો અહીંયા શું છે તો કે x માઈનસ a બરાબર શું મૂકવાનું તો કે 0 એટલે કે x બરાબર કેટલા થાય મિત્રો a આ a ને ક્યાં મૂકી દેવાનું તો કે p of x માં p of x બરાબર x નો ઘન માઈનસ ax નો વર્ગ વત્તા 6x માઈનસ a આવી રીતે થાય ને મિત્રો ચાલો હવે શું આવશે તો કે આ જ પરિસ્થિતિમાં આપણે ભાગતા શેષ કેટલી વધે મેળવવાની છે તો અહીંયા શું મિત્રો આવે તો કે a નો ઘન અહીંયા કારણ કે p ઓફ શું ગણવાનું છે કે a - a / a નો વર્ગ વત્તા 6a - a તો a નો ઘન a નો વર્ગ અને a એટલે - a નો ઘન વત્તા અહીંયા 6a અને - a આ બે શું થઈ જશે કેન્સલ તો કે 6a - a 6 માંથી 1 કે જાય તો કેટલા વિદ્ય મિત્રો 5a 5a બરાબર આપણી શું આવે તો કે શેષ આવે આ આપણો એક પ્રકારનો ભાગાકાર જ થાય બરોબર મિત્રો આને તમે બીજી રીતે કરો તો પણ આ જ જવાબ આવે શેષ કેટલો આવે મિત્રો તો કે 5a આવે નેક્સ્ટ અને છેલ્લો દાખલો જોઈએ સ્વાધ્યાય 5 પોઈન્ટ તો કે 2.3 નો 7 3x એ આનો અવયવ છે કે નહીં હવે આને અવયવ પ્રમેય કહેવાય શું કહેવાય તો કે અવયવ પ્રમેય કહેવાય હવે અવયવ પ્રમેય તમારે નેક્સ્ટ સ્વાધ્યાયમાં 2.4 માંથી તમારે અવયવ પ્રમેય ભણવાનો છે પણ અહીંયા કીધું છે તો આપણે દાખલો ગણીએ કે 7 3x છે આપણી બહુપદી p ઓફ x બરાબર શું છે તો કે 3x નો ઘન વત્તા 7x હવે કોઈ કોઈનો અવયવ છે એમ કેમ કહી શકાય ધારો કે 15 છે અને અહીંયા 5 વડે હું ભાગાકાર કરું તો 5 તેને 15 0 0 જો શેષ કેટલી આવે તો કે 0 આવે તો અવયવ છે જો શેષ છે એ 0 આવે તો અવયવ છે નહીતર અવયવ નથી નહીતર અવયવ નથી તો આના આધારે આપણે x ની કિંમત જો આમાં મૂકીએ અને 0 આવે તો અવયવ છે આપણે આને એમ પણ કહી શકીએ શૂન્ય છે અવયવ છે હોવો એટલે શું તો કે શૂન્ય છે કે નહીં એવું પણ આપણે કહી શકીએ તો આના બરાબર 0 મૂકો તો શું આવશે મિત્રો તો કે 3x બરાબર માઇનસ 7 અને x બરાબર માઇનસ 7 ભાગ્યા 3 x બરાબર શું આવશે તો કે માઇનસ 7 ભાગ્યા 3 તો કે p ઓફ x બરાબર આપણી બહુપદી છે 3x નો ઘન વત્તા 7x 3x નો ઘન વત્તા 7x બરાબર તો આવી રીતે જોવા જઈએ તો અહીંયા શું મૂકશું તો કે 3 કૌંસમાં માઇનસ 7 ના છેદમાં 3 નો શું કરશું તો કે ઘન અને વત્તા 7 ગુણ્યા માઇનસ 7 ના છેદમાં 3 અહીંયા 3 આવશે બરોબર પણ આ ગુણ્યા આ માઇનસ નો ઘન છે એટલે માઇનસ આવશે પણ અને હવે શું કરવાનું તો કે 7 નો ઘન એટલે કે 7 ગુણ્યા 7 ગુણ્યા 7 એટલે કેટલો આવે મિત્રો તો કે 343 ભાગ્યા તો કે 3 નો ઘન એટલે 3 નો ઘન કેટલા આવે તો કે 3 તેરી 9 તેરી ને 27 માઇનસ 77 કેટલા આવશે મિત્રો 49 ને ભાગ્યા 3 હવે અહીંયા જોઈએ તો 3 વડે ભાગ ચલાવીએ તો શું આવશે તો કે અહીંયા 3 વડે ભાગ આવે એટલે કેટલા આવે 9 તો ઉપર શું આવે માઇનસ 343 ભાગ્યા 9 અને માઇનસ 49 ભાગ્યા તો કે 3 લસા લ્યો એટલે કેટલો આવે તો કે 9 તો માઇનસ 343 માઇનસ અહીંયા કાલ્પનિક રીતે 9 વડે ગુણે એટલે 49 ને કેટલા વડે ગુણવા પડે તો કે 49 ને મારે 3 વડે ગુણવા પડે એટલે કે 147 આવે કેટલા આવે 147 બરાબર 147 અને વત્તા તમે 343 કરો એટલે કેટલા આવશે મિત્રો તો કે 490 પણ કેવા આવશે માઇનસ અને ભાગ્યા 9 9 4 4 3 વડે ભાગ ચાલે ને ઇઝ નોટ ઇક્વલ ટુ શું આવે તો કે 0 માટે અવયવ તો કે નથી શું કામ કારણ કે શેષ છે એ તમારી શેષ શૂન્ય નથી જો શેષ શૂન્ય ન હોય
તો એ તમારો અવયવ હોય ને જો શેષ શૂન્ય હોય તો એ તમારો અવયવ હોય એટલે અહીંયા આપણે એમ કહી શકે કે શેષ શૂન્ય નથી માટે આ છે એનો આપણો અવયવ નથી તો આ તો મિત્રો તમારો દાખલા નંબર લાસ્ટ સ્વાધ્યાય 2.3 નો બરોબર આવતા લેક્ચરમાં આપણે સ્વાધ્યાય 2.3 આજે આપણે છેલ્લે અવયવ છે કે નહીં એ ભણ્યા એના આધારે આપણે શું કરવાનું છે તો કે અવયવ પ્રમેય આપણે ભણવાનો છે જે આપણે આવતા લેક્ચરમાં ભણીશું થેન્ક યુ